આજે આપણો વિષય છે ગુજરાતી. ગુજરાતીમાં જુઓ પાઠ છે 12 અપંગના ઓજસ. તેના કવિ છે કુમારપાળ દેસાઈ. તો તેમાં જુઓ નાનકડા અપંગ કિશોર વોલ્ટરના લખવાની અસરવાળા પગ સારા થવાની આશા ડાક્ટરોએ છોડી દીધી હતી, છતાં વોલ્ટરે સતત પ્રયત્નો અને મક્કમ નિર્ધારથી ઊંચા કૂદકાનો વિશ્વ વિક્રમ કેવી રીતે સ્થાપ્યો હોય તેની પ્રેરણાદાયી વાત આપણને આ પાઠમાંથી જાણવા મળે છે. એટલે કે આમાં એક કિશોર બોલ્ટર નામનો એક અપંગ હતો, તેને લખવાની અસર થવાથી તેના પગ સારા થવાની ઈચ્છા ડોક્ટરોએ છોડી દીધી હતી. તેથી બોલ્ટરને સારો પ્રયત્ન કરવો હતો અને વિશ્વ વિક્રમ કેવી રીતે સ્થાપવો તેની તે આશા હતી, પણ તે કેવી રીતે કરે તે આ પાઠમાં જાણવા જેવું છે. 9 વર્ષની નાની ઉંમરે તેને બાળ લખવાના રોગે ઘેરી લીધો હતો. લખવાના રોગનો હુમલો એવો થયો કે તેના શરીરનો એકય સ્નાયુ એ જાતે હલાવી ચલાવી શકતો ન હતો. એટલે કે આમાં એક 9 વર્ષનો એક નાની ઉંમરનો તેને એક બાળ લખવો થઈ ગયો હતો. તે રોગ થયો હતો અને એવો થયો કે તેને પોતાના એકય શરીરના અંગને પોતે તે જાતે હલાવી ચલાવી પણ શકતો ન હતો. સ્નાયુ પરનો એનો કાબુ ચાલ્યો ગયો હતો. કામ કરતા બંધ થઈ ગયા હતા. તેણે પોતાના સ્નાયુઓને ફરી જીવંત કરવા માટે પુરુષાર્થ આદર્યો. એ સતત મહેનત કરે, કસરત કરે, એટલે કે તેને પોતાના સ્નાયુ પર કાબુ ચાલ્યો ગયો હતો. તે હાથ પગ પણ જાતે ચલાવી શકે તેમ નહોતો અને તેના સ્નાયુને ફરી જીવંત કરવા માટે તેણે ઘણું કામ કર્યું હતું. પણ તેને સતત મહેનત કરી, કસરત કરી, પણ તેના સ્નાયુ એક શરીરના હળતા પણ ન હતા. તેણે પાણીમાં કસરત કરવાની પણ શરૂઆત કરી. એમાં વારંવાર થાકી જાય, ક્યારેક પડી જાય, પણ હાર ખાવાની વાત નહીં. તેણે પાણીમાં કસરત કરવાની શરૂ કરી દીધી હતી. તે વારંવાર થાકી જતો હતો, પણ ક્યારેક પડી જાય, પણ તેને હાર ન માની. ધીરે ધીરે લખવાની ઘેરી અસરમાંથી બહાર આવ્યો, પણ એના બંને પગ પણ હજી નિષ્ક્રિય હતા. ઉછળવા કૂદવા પણ રમવાની આ ઉંમરમાંથી આપમેળે ઉભોઈ રહી શકતો ન હતો. ડાક્ટરે બધું સુધારાની આશા છોડી દીધી હતી. તેમણે કહ્યું કે આ બાળક પગીએ જાતે પણ હલાવી ચલાવી શકશે નહીં. લાકડાની ઘોડી કે વીર છે ને સહારે જિંદગી ભર ચલાવવું પડશે. પછી ધીમે ધીમે તે ઉછળવા કૂદવા તે વેરીએશનમાંથી થોડો બહાર આવ્યો અને પણ તેના બંને પગ તો હજી તેમને તેમ હતા. તે ઉછળવા કૂદવા પણ હતો, તે ઉછળી હતો કે કૂદકી હતો નહીં. પછી ડાક્ટરોએ બધું સુધારાની આશા છોડી દીધી હતી, એટલે કે ડોક્ટરે તેને બધું આશા નહીં છોડી દીધી હતી કે તે ચાલી શકશે નહીં, પણ તે પોતાના પગ પણ હલાવી ચલાવી શકતો ન હતો. લાકડાની ગોળી કે વ્હીલચેર, વ્હીલચેર એટલે કે એક પૈડાવાળી ખુરશી છે, તેને સહારે તેને જિંદગીભર, ડોક્ટરે કહી દીધું તેને તે વ્હીલચેરથી જિંદગીભર ચલાવવું પડશે. આ છોકરો નિરાશ ન થયો. તેના અંતરમાં તો ઊંડે ઊંડે એક આશા ચમકતી હતી. તેણે પોતાના નિશ્ચેતન પર પગ પર હળવેથી ડપલી મારી અને બોલ્યો, મારા શાંત મૂંગા દોસ્તો, એ વિશ્વાસ રાખજો કે એક દિવસ ચાલી શકશો, દોડી શકશો, જાત જાતના કૂદકાઈ લગાવી શકશો. પછી તે નિરાશ ન થયો અને તેને એક ઊંડે ને ઊંડે એટલે કે તેના પોતાને એક આશા હતી કે તે પોતે એ પણ હાલી ચાલી શકશે. પછી તે પોતાના પગને ટાપલી પાડીને બોલ્યો કે મારા મૂંગા દોસ્તો, તમે વિશ્વાસ રાખજો કે એક દિવસ આપણે બધા પણ ચાલી શકશું, દોડી શકશું અને જાત જાતના કૂદકા પણ મારી શકશું. અરે આકાશને આમી જઈએ તેવા ઊંચા કૂદકા પણ મારી શકશું. એટલે તે કેવા લાગ્યો પોતાના પગને કે આપણે એક દિવસ આકાશને આમી જઈએ તેવા આપણે કૂદકા પણ મારી શકશું. પણ મારા મિત્રો, ત્યાં સુધી તમે હિંમત આપશો નહીં, હું કે હિંમત નહીં હારું. એટલે કે તે પછી કહે છે કે તમે પણ હિંમત હારતા નહીં અને હું પણ હિંમત હારીશ નહીં. જોશભર આટલું બોલતા બોલતા તો નાનકડો બોલ્ટર પોતાનું સમતોલ પણ ગુમાવીને એકાએક પથારીમાં રડી પડ્યો. બોલ્ટરની આ વાતચીત સાંભળીને તેની માતા દોડીને આવી. તેણે પૂછ્યું, બેટા તું કોની સાથે વાત કરતો હતો? એટલે કે આ બોલીને જોશભર બોલતા પછી નાનકડો બોલ્ટર તેનું સમતોલ પણ ગુમાવીને એકાએક પથારીમાં રડી ગયો, એટલે કે તે પછી સૂઈ ગયો. બોલ્ટરની આ વાતચીત સાંભળીને તેની માતા ત્યાં દોડીને આવી અને તેને પૂછ્યું, બેટા તું કોની સાથે વાત કરતો હતો? પછી બોલ્ટર કહે છે કે હું મારા પગ સાથે વાત કરતો હતો. તો તેની માતા કહે છે કે પગ સાથે, પગ તે કઈ રીતે સાંભળતા હશે? એટલે તેની માતા કહે છે કે પગ કેવી રીતે સાંભળતા હશે? હા, મારા પગ ભલે ચાલે નહીં પણ સાંભળે તો ખરા ને, એમ તો
શું કહ્યું? માતાએ આટલું થતી પૂછ્યું. પછી પોટર કહે છે કે મારા પગ ચાલે નહીં પણ સાંભળી તો શકે છે. પછી તેના માતાએ કહ્યું કે તો તેને શું કહ્યું? પોટર કહ્યું, મા મેં એને એમ કહ્યું કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં, સહેજે હિંમત રાખશો નહીં. આજ ભલે તમે ચાલી શકતા ન હો પણ એક દિવસ આપણે જરૂર ઊંચાવા ઉદકા લગાવી શકીશું. પછી પોટર કહે છે કે મા મેં એમ કહ્યું કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં અને હિંમત પણ હારતા નહીં. આપણે એક દિવસ ચાલી શકશું અને ઊંચાવા ઉદકા પણ લગાવી શકશું. શાબાશ બેટા, શાબાશ, તું જરૂર ઉદકા લગાવી શકીશ શકીશ, તું જરૂર સૌની માફક ખોલી શકીશ. જો તું હિંમત નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ. પછી તેની માતા કહે છે કે શાબાશ બેટા, તું પણ જરૂર ઉદકા લગાવી શકીશ. સૌની માફક એટલે કે બધાને જેમ તું ચાલી પણ શકીશ અને દોડી પણ શકીશ જો તું હિંમત નહીં હારે તો. પોતાની માતા પોતાના અપંગ બનેલા પુત્રની હિંમતને બરાબર જગાડતી રહેતી. પોતાના પુત્રમાં સહેજે નિરાશા ન આવે તે માટે સતત પ્રોત્સાહન આપતી. તેણે એને દિલમાં શ્રદ્ધા રાખવાનું કહેતી. સાથે સાથ પગ પણ માલિશના અને ડૉક્ટરી સારવારના બીજા ઉપચારો તો કર્યા જ કરતી. પછી મોટરની માતા પોતાના પુત્રને એકદમ હિંમત આપી દે છે, બરાબર હિંમત આપી દે છે અને પોતાના પુત્રમાં સહેજે નિરાશા પણ આવવા દેતી નથી અને પ્રોત્સાહન પણ આપ્યા કરે છે. અને તેને કહે છે કે તું ચિંતા કરીશ નહીં, તું પણ ટૂંકા લગાવી શકીશ. સાથો સાથ તેની માતા તેના પગમાં માલિશ પણ કરે છે અને ડૉક્ટરની સારવાર પણ લીધા કરે છે. એકવાર બોલ્ટનના બોમાન નગરમાં ઊંચા ટૂંકાની એક હરીફાઈ ગોઠવાઈ. નાના બોલ્ટનને હરીફાઈ જોવાનું મન થયું. લાકડાની ઘોડીના સહારે મેદાન પણ ગયો. એક દિવસ બોલ્ટનના નગરમાં બોમાન નગરમાં ઊંચા ટૂંકાની એક હરીફાઈ હતી. તે નાનકડા બોલ્ટરને પણ હરીફાઈ જોવાનું મન હતું. તે પોતાની લાકડાની ઘોડીના સહારે મેદાનમાં ગયો. મેદાનમાં જ્યારે બધા છોકરાઓ ઘૂમતા હતા, જુદી જુદી જગ્યાએ જુદા જુદા પ્રકારની હરીફાઈ ચાલતી હતી. ક્યાં ખેલાડીઓ દોડમાં ભાગ લઈ રહ્યા હતા, ક્યાં ઊંચા કૂદકાની રમત ચાલતી હતી, તો ક્યાં વાસ કૂદકાની રમત રમાતી હતી. બોલ્ટર ઊંચા કૂદકાના વિભાગમાં જઈને બેઠો, એટલે કે મેદાનમાં ગયો. બોલ્ટર મેદાનમાં ગયો તે ચારે બાજુ છોકરાઓ ત્યાં રમતા હતા. ત્યાં જુદી જુદી પ્રકારની હરીફાઈઓ પણ હતી. ત્યાં ખેલાડીઓ દોડમાં એટલે કે ત્યાં ખેલાડીઓ દોડમાં કેટલાક ખેલાડીઓ દોડમાં પણ ભાગ લેતા હતા, તો ક્યાંક કેટલાક ખેલાડી ઊંચા કૂદકાની રમતમાં પણ ભાગ લેતા હતા. પછી બોલ્ટર ઊંચા કૂદકાની રમત વિભાગમાં જઈને બેઠો. બે રાખડીઓ પણ એક વાસ મૂકવામાં આવ્યો હતો. ખેલાડી દોડીને આવતો વાસની નજીક આવીને બે પગની ખેલ વખોડે હવામાં તરતો જાય એ માસને ઓળંગી જતો. એટલે કે બે લાકડી ઉપર એક માસ મૂકવામાં આવ્યો હતો અને ત્યાં ખેલાડીઓ વાસની નજીક આવીને બે પગની ખેક લગાવતા અને હવામાં તરતો હોય તે એમ માસને ઓળંગી